नमस्कार विद्यार्थी मित्रों, ओम ग्रुप ऑफ स्कूल राजूला कुंभारिया। विद्यार्थीओ, हूँ जस्मीन वाछाणी, ओम लकुलिस विद्यासंकुल राजूला। विद्यार्थीओ, आजना आ वीडियो नी अंदर आपणे धोरण 10 प्रकरण 7 यामभूमितिनी अंदर स्वाध्याय 7.2 नी अंदर विभाजन सूत्र जोईशुं अने तेना दाखलाओ जोवा प्रयत्न करशुं। विद्यार्थीओ, सौ प्रथम अहीं कोई बे बिंदुओ ए एक्स वन वाई वन अने बी एक्स टू वाई टू छे। बिंदु पी एक्स वाय ए रेखाखंड ए बी ने जोड़ता रेखाखंडनी वच्चेना भागमां छे। आ बिंदु पी ए रेखाखंड ए बीनू एम वन जेम एम टू गुणोत्तरमां विभाजन करे छे। तो बिंदु पी एक्स वायना याम मेळवा माटे, आ एक्स वाय याम मेळवा माटे आपणे आ विभाजन सूत्रनो उपयोग करीशुं। तो खास ध्यान आपशुं आ विभाजन सूत्र कई रीते मळे। बिंदु पीनो एक्स याम मेळवा माटे आ बिंदु पीनो एक्स याम छे अने पाछळनो भाग छे अल्पविराम पछीनो, તે બિંદુ પીનો વાય યામ છે। તો વિદ્યાર્થીઓ, બિંદુ પીનો એક્સ યામ એટલે શું? તો એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન છેદમાં એમ વન પ્લસ એમ ટુ। અને વાયામ મેળવવા માટે વાયામ ધ્યાનમાં લઈશું એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન છેદમાં એમ વન પ્લસ એમ ટુ। વિદ્યાર્થી મિત્રો, એક્સયામ અને વાયામ બંનેના છેદમાં એમ વન પ્લસ એમ ટુ છે। અંશમાં યાદ રાખવા માટે એમ તેનાથી દૂરનો યામ, એમ ટુ તેનાથી દૂરનો યામ, એ બંનેનો સરવાળો કરીશું। તો વિદ્યાર્થીઓ, આ પ્રમાણે સૂત્ર યાદ રાખીશું અને આને આ સૂત્રને વિભાજન સૂત્ર કહેવામાં આવે છે। તો વિદ્યાર્થીઓ, અહીં વિભાજન સૂત્ર એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન છેદમાં એમ વન પ્લસ એમ ટુ, અને વાયામ મેળવવા માટે એમ વન વાય ટુ પ્લસ એમ ટુ વાય વન છેદમાં એમ વન પ્લસ એમ ટુ। ત્યારબાદ જો વિદ્યાર્થીઓ વાય અક્ષ પર એ પી અને બીમાંથી લંબ દોરીને પણ આ સૂત્રની પ્રક્રિયા મેળવી શકાય। જો પી એ રેખાખંડ એ બીનું કે જેમ વન ગુણોત્તરમાં વિભાજન કરે તો અહીં એમ વન અને એમ ટુની જગ્યાએ કે અને વન લખીશું। સૂત્ર એ જ પ્રમાણે કે એક્સ ટુ પ્લસ એક્સ વનના છેદમાં કે પ્લસ વન, કે વાય ટુ પ્લસ વાય વનના છેદમાં કે પ્લસ વન। વિદ્યાર્થીઓ, જો પી બિંદુ એ રેખાખંડ એ બીનું મધ્ય બિંદુ હોય તો મધ્ય બિંદુ પીના યામ આપણે પ્રથમ યામનો સરવાળો છેદમાં બે, દ્વિતીય યામનો સરવાળો છેદમાં બે એ પ્રમાણે મેળવી શકીએ। જો પી બિંદુ એ રેખાખંડ એ બીનું મધ્ય બિંદુ હોય તો પી બિંદુના યામ એક્સ યામ થશે એક્સ વન પ્લસ એક્સ ટુના છેદમાં બે અને વાય વન પ્લસ વાય ટુના છેદમાં બે। તો જ્યારે જ્યારે મધ્ય બિંદુની જરૂરિયાત હશે ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરીશું। તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે મધ્ય બિંદુના યામ હોય ત્યારે એક્સ વન પ્લસ એક્સ ટુના છેદમાં બે અલ્પવિરામ વાય વન પ્લસ વાય ટુના છેદમાં બે સૂત્રનો ઉપયોગ કરીશું, અને વિભાજન સૂત્રની જરૂર હશે ત્યારે આ ઉપરના સૂત્રનો આપણે ઉપયોગ કરીશું। નેક્સ્ટ સ્વાધ્યાય 7.2 પ્રથમ એક્ઝામ્પલ। બિંદુઓ માઇનસ વન સેવન અને ફોર માઇનસ થ્રીને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ મેળવો। તો વિદ્યાર્થીઓ, હમણાં આપણે આગળ જોયું તે જ મુજબ અહીં એ અને બી બિંદુ આપેલા છે અને 2:3 ગુણોત્તરમાં વિભાજન કરે છે। તો એમ વનની જગ્યાએ 2 લખીશું, એમ ટુની જગ્યાએ 3 લખીશું અને બિંદુ પીના યામ મેળવવાના છે। તો અહીં આપણે લખીએ, ધારો કે ક્યુ એક્સ વાય એ વિભાજન કરતું બિંદુ છે અને ક્યુ એક્સ વાયનો એક્સ યામ અને વાય યામ મેળવવાનો છે। ક્યાં ગુણોત્તરમાં વિભાજન કરે છે? એમ જેમ એન ગુણોત્તરમાં કરતું બિંદુ હોય તો સૂત્ર આપણે લખીએ તો ક્યુ એક્સ વાય ઇઝ ઇક્વલ્સ ટુ એમ એક્સ ટુ પ્લસ એન એક્સ વન છેદમાં એમ પ્લસ એન અલ્પવિરામ એમ વાય ટુ પ્લસ એન વાય વન છેદમાં એમ પ્લસ એન। હવે એમની જગ્યાએ 2, એનની જગ્યાએ 3, એક્સ વન વાય વન એટલે કે એક્સ વનની કિંમત માઇનસ વન, વાય વનની કિંમત 7, એક્સ ટુ વાય ટુ એટલે કે એક્સ ટુની કિંમત 4 અને વાય ટુની કિંમત માઇનસ 3, આ તમામ કિંમત આ સૂત્રની અંદર મૂકી અને સાદુરૂપ આપીએ તો આપણને મળશે 5/5 અલ્પવિરામ 15/5, એટલે કે એક્સ યામ તરીકે મળશે આપણને 1 અને વાય યામ તરીકે મળશે 3।
तो क्यू एक्स वाई बराबर 1 3 मळे छे। एनो मतलब एम कि क्यू 1 3 ए मागेल बिंदु छे। तो विद्यार्थीओ आ रीते विभाजन सूत्रनो उपयोग करी अने आपणे विभाजन करता बिंदुना याम मेळवी शकीए। नेक्स्ट एक्जाम्पल नंबर 2, बिंदुओ 4 -1 અને -2 -3 ને જોડતા રેખાખંડનો ત્રિભાગ બિંદુના યામ મેળવો। ત્રિભાગ એટલે કે 3 સરખા ભાગ કરતા બિંદુના યામ। તો વિદ્યાર્થીઓ અહીં તમે જોઈ શકો છો રેખાખંડ એબી દોરેલો છે। એ બિંદુના યામ આપણને આપેલ છે 4 -1 અને બી બિંદુના યામ આપેલ છે -2 -3। આપણે ધારણા કરી લઈએ, પહેલાં આપેલા એ અને બી બિંદુઓ આપેલા છે તે લખી દીધું। રેખાખંડ એ બીના 3 સરખા ભાગ કરવાના છે, તો પી અને ક્યુ બિંદુ એ રેખાખંડ એ બીના 3 સરખા ભાગ કરે છે। એનો મતલબ એમ થયો કે એ પીનું માપ હશે એટલું જ પી ક્યુનું હશે અને ક્યુ બીનું હશે। તો અહીં વિદ્યાર્થીઓ સ્પષ્ટપણે કહી શકીએ કે જો એ પીનું માપ કે જેટલું હોય તો પી બીનું માપ 2K જેટલું થાય, કારણ કે અહીં 2 ભાગ છે। તો અહીં આપણે કહી શકીએ કે બિંદુ પી એ રેખાખંડ એ બીનું એ પીના છેદમાં પી બી ગુણોત્તરમાં વિભાજન કરે છે। તો બિંદુ પી એ પી એ તરફથી કેના છેદમાં 2K એટલે કે કેન્સલ એટલે કે 1/2 ગુણોત્તરમાં વિભાજન કરે છે। તો એમની કિંમત 1 થઈ ગઈ અને એનની કિંમત 2 થઈ ગઈ। તો વિદ્યાર્થીઓ આપણે વિભાજન સૂત્રનો ઉપયોગ કરીએ તો એ x1 y1 એટલે કે એ 4 -1 અને બી x2 y2 એટલે કે બી -2 -3। વિભાજન સૂત્રનો ઉપયોગ કરી અને આપણે બિંદુ પીના યામ મેળવી શકીએ। વિદ્યાર્થીઓ પી બિંદુનો એક્સ યામ એટલે શું? તો વિભાજન સૂત્રનો ઉપયોગ કરીએ તો પી બિંદુનો એક્સ યામ એટલે કે mx2 + nx1 છેદમાં m + n। એમની કિંમત 1 છે, x2ની કિંમત -2 છે, વત્તા એનની કિંમત 2 છે, x1ની કિંમત 4 છે। કિંમત મૂકી સાદુરૂપ આપીશ તો x ની કિંમત મને 2 મળશે। તેવી જ રીતે પી બિંદુનો વાય યામનું સૂત્ર લખું તો my2 + ny1 છેદમાં m + n એટલે કે y ની કિંમત મળશે મને -5/3। તો પી બિંદુના યામ થઈ ગયા p2 -5/3। હવે વિદ્યાર્થીઓ પી ક્યુ અને બી એક જ સરખા છે, એક જ લાઇનમાં છે, સમરેખ છે, તો પી ક્યુનું માપ હશે એટલું જ ક્યુ બીનું હોય, 2K જેટલું જ હોય, પી ક્યુનું માપ કે જેટલું છે તેમજ ક્યુ બીનું માપ પણ કે જેટલું જ છે। તેથી ચોક્કસપણે કહી શકીએ કે ક્યુ બિંદુ છે એ રેખાખંડ પી બીનું, ખાસ ધ્યાન આપશો, ક્યુ બિંદુ એ રેખાખંડ પી બીનું મધ્ય બિંદુ થશે। અને મધ્ય બિંદુના યામ તો આપણને ખબર છે, પ્રથમનો સરવાળો છેદમાં 2। તો આપણે ધારી લઈએ કે ધારો કે q x'y' q એ રેખાખંડ PB નો મધ્ય બિંદુ હોય તો q અને b બંનેના યામ છે આપણી પાસે। તો હવે વિદ્યાર્થીઓ આપણે q' ની કિંમત મેળવી લઈએ તો પ્રથમનો સરવાળો છેદમાં 2, દ્વિતીયનો સરવાળો છેદમાં 2। સાદુરૂપ આપીશ તો 0/2 એટલે 0 અને અહીં થશે -14/6 એટલે કે 0 -7/3। તો આમ ક્યુ બિંદુના યામ થશે 0 -7/3 અને પી બિંદુના યામ થશે 2 -5/3। તો આ રીતે ત્રિભાગ બિંદુઓના યામ પણ મેળવી શકીએ। નેક્સ્ટ ખાસ ધ્યાન આપશો એક્ઝામ્પલ નંબર 3, તમારી શાળાના લંબચોરસ આકારના મેદાન ABCDમાં રમતગમતના દિવસની એક પ્રવૃત્તિ યોજાયેલ છે। ચોક ડસ્ટરની મદદથી 1 મીટરના અંતરની રેખાઓ દોરવામાં આવેલી છે। આકૃતિમાં દર્શાવ્યા અનુસાર AD પર પ્રત્યેક 1 મીટરના અંતરે હોય તેવા 100 ફૂલના કુંડાઓ મૂક્યા છે। નિહારિકા બીજી હરોળમાં દોડે છે અને તેણે AD નું 1/4 ભાગનું અંતર કાપ્યું છે અને ત્યાં તે લીલો ધ્વજ ફરકાવે છે। પ્રીત 8મી હરોળમાં દોડે છે અને તેણે AD નું 1/5 ભાગનું અંતર કાપ્યું છે, ત્યાં તે લાલ ધ્વજ ફરકાવે છે। આ બંને ધ્વજ વચ્ચેનું અંતર કેટલું હશે? જો રશ્મિ આ 2 ધ્વજને દોડતા રેખાખંડનો મધ્યબિંદુ પર વાદળી રંગનો ધ્વજ ફરકાવ્યો હોય તો તે ધ્વજ ક્યાં ફરકાવશે? તો વિદ્યાર્થીઓ અહીં ખાસ ધ્યાન આપીએ, અહીં ABCD ચોરસ
एक लंबचौरस आकारनुं रमतगमतनुं मैदान छे। ए बिंदुने जो उद्गम बिंदु तरीके लईए तो एक एक मीटरना अंतरे 100 कुंडाओ लगाववामां आव्या छे। अहीं 1-10 हरोळ छे। हवे निहारिका नामनी छोकरी छे ए बीजी हरोळमां दौड़े छे अने एक चतुर्थांश भागनुं अंतर कापे। एक चतुर्थांश भागनुं अंतर एटले कुल 100 कुंडा होवाथी 100 मीटर अंतर थाय। एनुं एक चतुर्थांश भाग एटले के 25 मीटर। तो आ जे निहारिका छे એ જે ધ્વજ ખોળશે તે બિંદુનું સ્થાન 2-25 થશે। તેવી જ રીતે અહીં પ્રીત નામનો છોકરો છે એ લાલ ધ્વજ ફરકાવે છે અને એ કેટલામી હરોળમાં દોડે છે 8મી હરોળમાં। તો એનો એક શ્યામ 8 થઈ જશે અને એક 1/5 ભાગનું અંતર કાપે તો 100નો 5મો ભાગ એટલે કે 20। તો આ પ્રીત છે એ 8-20 બિંદુ આગળ ધ્વજ ફરકાવશે। હવે આ બિંદુ અને આ બે બિંદુ વચ્ચેનું અંતર અંતરસૂત્રની મદદથી મેળવીએ। નેક્સ્ટ, તો અહીં સૌ પ્રથમ લખીએ કે ધારો કે બિંદુ એ એ ઉદ્ગમ બિંદુ 0-0 છે। એ એક્સ, એ બી એ એક્સ અક્ષ અને એ ડી એ વાય અક્ષ છે। નિહારિકા બીજી લાઇનમાં લીલો ધ્વજ ખોળે છે તો એડીને સમાંતર ચોક્કસ અંતર કાપે તો 1/4 એટલે કે 25 મીટર। તો ગ્રીન ધ્વજ ફરકાવતા બિંદુના યામ થઈ જશે 225, એને આપણે પી નામ આપીએ। તેવી જ રીતે લાલ ધ્વજ બિંદુના યામ થઈ જશે ક્યુ 8-20। હા, બંને વચ્ચેનું અંતર અંતરસૂત્રની મદદથી મેળવીએ તો પી ક્યુ બરાબર વર્ગમૂળમાં પ્રથમ યામમાંથી પ્રથમ યામ બાદ એનો વર્ગ વત્તા બીજા યામમાંથી બીજો યામ બાદ એનો વર્ગ। સૂત્ર મૂકી સૂત્રની અંદર કિંમત મૂકી સાદુરૂપ આપું તો √61 મળે છે। તો PQનું અંતર વર્ગમૂળમાં 61 મીટર મળે છે। ત્યારબાદ વિદ્યાર્થીઓ, રશ્મિ નામની છોકરી આ બે બિંદુને મધ્ય બિંદુ આગળ જાય છે તો આ બંને બિંદુનું મધ્ય બિંદુ મેળવી લઈએ। તો મધ્ય બિંદુ મેળવવા માટે 2+8/2, 25+20/2, પહેલા યામનો સરવાળો છેદમાં 2 વત્તા બીજા યામનો સરવાળો છેદમાં 2 એટલે આપણને મળશે 5-22.5। તો રશ્મિ છે એ 5-22.5 બિંદુ આગળ ધ્વજ ભૂરા રંગનો ધ્વજ રાખે છે। તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આકૃતિ પરથી આપણે તેમના સ્થાન મેળવી અને ચોક્કસ અંતર મેળવી શકીએ। નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 4, બિંદુ -16 બિંદુઓ -3-10 અને 6-8 ને જોડતા રેખાખંડનું ક્યાં ગુણોત્તરમાં વિભાજન કરે છે? વિદ્યાર્થીઓ, અત્યાર સુધી આપણે વિભાજન કરતાં બિંદુના યામ મેળવતા હતા, અહીં વિભાજન કરતાં બિંદુના યામ આપેલા છે તેના પરથી આપણે વિભાજન ક્યાં ગુણોત્તરમાં વિભાજન કરે છે તે મેળવવાનું છે। તો સૌ પ્રથમ તો વિદ્યાર્થીઓ, કોઈ બિંદુ અને -3-10 એ નામ આપી દઉં અને 6-8 બી નામ આપી દઉં। તો એ અને બી એ આપેલ બિંદુ છે। ધારો કે પી -16 રેખાખંડ એ બીનું એ તરફથી એ પીના છેદમાં પી બી એટલે કે એમ જેમ એન ગુણોત્તરમાં વિભાજન કરે છે તેવું ધારી લઈએ। તો વિદ્યાર્થીઓ, પી બિંદુનો એક શ્યામ એટલે શું? તો કે એક્સ બરાબર સૂત્ર જ લખીશું, m1x2+m2x1 ના છેદમાં m1+m2। અને એવી જ રીતે પી બિંદુનો વાયામ એટલે કે વાય બરાબર m1y2+m2y1 ના છેદમાં m1+m2। વિદ્યાર્થીઓ, એક શ્યામ આપેલો છે તો એક શ્યામની કિંમત મૂકીએ, m1 અને m2 મેળવવાના છે તો એ એમને એમ રહેવા દઈશું, x2x1ની કિંમત આપેલી છે તો એ મૂકી દઈશું, સાદુરૂપ આપશું તો આપણને મળશે -1(m1+m2)=6m1 -3m2। ત્યારબાદ સાદુરૂપ આપતા જઈએ અને m1ના છેદમાં m2 ગુણોત્તર મેળવીએ તો 2/7 મળે છે, એટલે કે m1/m2=2/7। આ સાઈડ સાદુરૂપ આપશું તો પણ આપણને એ જ મળશે, m1/m2=2/7, એટલે કે માગેલ ગુણોત્તર 2/7 છે। તો વિદ્યાર્થીઓ, જ્યારે વિભાજન કરતાં બિંદુના યામ આપેલા હોય ત્યારે આપણે વિભાજન કરતાં ગુણોત્તર પણ મેળવી શકીએ। નેક્સ્ટ એક્ઝામ્પલ, એક્સ અક્ષ બિંદુઓ
ए वन माइनस फाइ अने बी माइनस फोर फाइ ने जोड़ता रेखाखंडों क्या गुणोत्तर में विभाजन करे छे ते मेळवो। तो विद्यार्थियों सौ प्रथम तो आपणे वन माइनस फाइ एटले कि चतुर्थ चरण में बिंदु थशे अने बी माइनस फोर फाइ ए द्वितीय चरण में थशे। बंने ने जोड़ो तो एक्स अक्ष द्वारा तेमनुं विभाजन थाय छे, तो विभाजन करता बिंदुना याम मेळवाना छे। तो सौ प्रथम आपणे धारी लईए कि ए बिंदु ए ए चौथा चरण में है, बिंदु बी बीजा चरण में है, तेथी एक्स अक्ष रेखाखंड ए बीनुं विभाजन करे। हवे विद्यार्थीओ एक्स अक्ष विभाजन करे छे, तेथी तेनो एक्स अक्ष ए रेखाखंड ए बीनुं पी एक्स जीरो में छेदे छे, कारण के एक्स अक्ष पर वायाम जीरो होय तो एक्स याम मळशे परंतु वायाम तो जीरो ज थशे, तो पी एक्स जीरो में छेदे छे तेवुं कहेवाय। अने आपणे धारी लईए कि तेनुं के जेम वन गुणोत्तर में विभाजन करे छे। ज्यारे ज्यारे अक्षिसनी वात हशे त्यारे आपणे धारणा करी लेशुं के जो अक्षिस तेनुं विभाजन करती होय तो ते क्या गुणोत्तर में विभाजन करे, के जेम वन गुणोत्तर में। हवे विद्यार्थीओ अहीं एपी ना छेद में पी बी बराबर के ना छेद में वन एले के अने ए अने बी बिंदुना याम ने आपणे बी एक्स टू वाई टू बराबर बी माइनस फोर फाइ अने ए एक्स वन वाई वन बराबर ए वन माइनस फाइ धारी लईए। त्यारबाद विभाजन सूत्रनो उपयोग करिए तो पी बिंदुनो एक्स यामनुं सूत्र लखी किंमत मूकी सादुरूप आपशुं तो एक्सनी किंमत मळशे माइनस त्रणना छेदमां बे, અને પી બિંદુના વાયામના સૂત્રનો ઉપયોગ કરી અને કિંમત મૂકી સાદુરૂપ આપશો તો આપણને મળશે કે બરાબર વન। તો આમ માગેલ ગુણોત્તર કેની કિંમત વન છે તો વન જેમ વન ગુણોત્તરમાં વિભાજન કરે છે। કે જેમ વન, વન તો હતો જ, કેની કિંમત વન મળી તેથી વન જેમ વન ગુણોત્તરમાં વિભાજન કરે છે તેવું કહેવાય। અને ક્યુ બિંદુ વિભાજન કરે તો એક્સની કિંમત આપણે અહીંયા મેળવેલી છે માઇનસ થ્રી બાય ટુ અને વાયામ તો ઝીરો જ હતો, તો પી એક્સ ઝીરો બરાબર માઇનસ થ્રી બાય ટુ ઝીરો મળે છે। તો આ રીતે વિભાજન કરતાં બિંદુના યામ પણ મેળવી શકીએ અને કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે તે પણ મેળવી શકીએ। તો વિદ્યાર્થીઓ આજના વિડીયોની અંદર આપણે અહીં સુધી રાખીએ, આવતીકાલે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળના એક્ઝામ્પલ જોવા પ્રયત્ન કરશું। તો વિદ્યાર્થીઓ આજનું હોમવર્ક રહેશે આજે ચલાવેલા તમામ એક્ઝામ્પલ એક વખત રફબુકમાં ગણી પાકી બુક પૂર્ણ કરવી, વેકેશન ખુલતા સ્કૂલે આવો ત્યારે પાકી બુક સાથે લાવવાની રહેશે। તો સૌ વિદ્યાર્થી મિત્રો આજનું હોમવર્ક કરશો, થેન્ક યુ, આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં મળીએ।